તું જ કહેતો હતો ને કે બાપનું નામ પાછળ હોય તો જ ઓળખે દુનિયા, નકર ના ઓળખે, કૂતરોય ના ઓળખે. તો અભળ જે ખુદના નામ પર એવા કાંડ કરે છે ને કે મારું નામ અભીને લોકો ઓળખી જાય તો પુષ્પારાજ આવ્યો. અને અભળ પપ્પાનું નામ લઈને તો ભાઈઓ ફરે, આ મરદ નહીં. અહીં તો પુષ્પારાજ, વટની વાટે ઝૂકવું નહીં, કાયદેસર. હા, તને કોણ ઓળખે છે? પેલા નામ તો બને પછી બ્રાન્ડની વાત. બહુ કમાઈ લીધા પૈસા, હવે તો એવું નામ બનાવીશ કે દુનિયા સલામ કરશે. તારો ભાઈબંધ તો જે પેલો જીગરી યાર પુષ્પા એ કાંદે દેખાતો નહીં. બંધ થા, ફાલતુ જોક ના મારી. એ જ્યારે શાંત હોય તો એવું ના સમજવું એનું પતી ગયું. એ શાંત રહીને એવો શિકાર કરી જાય છે કે સામેલાને દોડવાનો સમય નથી મળતો. એવું પુષ્પા નહીં એટલે બે ભાઈઓ પાર કરી જાય છે. એ રહ્યો પાછો આવશે, મને વિશ્વાસ છે. શરૂ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે જીતવાના તો તમે જ છો. એટલે નક્કી થાય ગામના સરપંચ કે સિંહ જંગલમાં ના હોય તો એવું ના સમજવું કે જંગલ સિંહાનું થઈ ગયું. આ સિંહ હજુ જીવતો છે. પરાજ ચૂકુંગા નહીં. પુષ્પા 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 પુષ્પા. झुकेगा नहीं. અને બધાને કહું છું પુષ્પા ખતમ કરવા એક માણસ છે. કોણ? જગુડોન. હેલો, પુષ્પાનું કામ ખતમ કરવાનું છે. હલો, પુષ્પાનું કામ તમામ કરવાનું છે. ચિંતા ના કરે તો મારા શબ્દોથી જ ગાત થઈ જશે. સર, અત્યારે પણ એના બાપના છોકરાની ખોટ ને પુષ્પા બહુ આટલા દાડા તો જતા રહેતા. આવું હવે કદી કોઈ દાડા કરતા નહીં. ના કરું કાંડા, જેમ તારક મહેતા ને જેઠાલાલ વગર નહીં ચાલતું ને એમ મને તારા વગર નહીં ચાલતું. પુષ્પા બહુ ખેતર જવો. ખેતર જવું? સારું યાર, મારે થોડું કોમ ગોમ સાઈડ તો હું એકન જઉં, બરોબર? આવ્યો. હલો, તું બહુ બ્રાન્ડ કરતો તો ને હવે તાર ધંધા આઈને બચા. જુગા તારી ફોનમાં તો હવ પાવર કરે તું રુદ્રા તન બતા. પુષ્પા અહીંયા આવશે પણ પાછો જીવતો લઈ જાય. પરાજ બટ ઉપર આવો તો વાત ચૂકું નહીં. કોણ તઈ કોણ? આ મારો જીગરી છે. આના માટે ગમે તે ગુંડો હોય, ગમે તે જગ્યા હોય, ગમે તે હું લડી જાઉં. પરાજ